કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે આગળના વિડીયોમાં આપેલ બહુપદીના અવયવો છે કે નહીં તે કઈ રીતે ચકાસી શકાય તેનો અભ્યાસ કર્યો, અથવા જો ચલનો સહગુણક આપેલો હોય એ હોય અથવા કે હોય તો તેની કિંમત કઈ રીતે મેળવી શકાય તે આપણે જોયું. આજે આ વિડીયોમાં આપણે બહુપદી આપેલી છે, બહુપદીના અવયવો પાડીશું. હવે આગળના વિડીયોમાં શું હતું, અવયવ છે કે નહીં તે ચેક કરેલા હતા, બહુપદી આપેલી હતી અને એના અવયવ આપેલા હતા. તે આપણે શેષ પ્રમેયની મદદથી એ અવયવ છે કે નહીં તેનો અભ્યાસ કરેલો. હવે આ વિડીયોની અંદર આપણે બહુપદીના અવયવ પાડવાના છે. તો ચાલો આપણે સ્વાધ્યાય 2.4નો પ્રશ્ન 4 જોઈએ. ચાલો, પહેલો એક્ઝામ્પલ કયો છે? x વર્ગ વત્તા 10x વત્તા 16. હવે વિદ્યાર્થી મિત્રો અવયવ કોના પાડવાના છે? બહુપદી કઈ છે? x વર્ગ વત્તા 10x વત્તા 16. હવે 16ના એવા અવયવ પાડવાના કે જવાબ કેટલા આવવો જોઈએ? 10 આવવો જોઈએ. 16ના અવયવ પાડવાના અને જવાબ 10 આવવો જોઈએ. પણ વિદ્યાર્થી મિત્રો સરવાળો કરવાનો કે બાદબાકી તે ક્યાંથી નક્કી કરવાનું? તો છેલ્લા પદનું જે ચિહ્ન હોય, અહીં છેલ્લા પદનું જે ચિહ્ન હોય અહીં કયું છે? વત્તાનું. તો શું કરવાનું છે? સરવાળો. તો શું કરવાનું? સરવાળો. છેલ્લા પદનું ચિહ્ન જોવાનું, અહીં વત્તા છે તો સરવાળો કરવાનો. જો બાદબાકી હોય તો શું કરવાની? બાદબાકી કરવાની. પરંતુ સરવાળો કરતા જવાબ કેટલો લાવવાનો છે? વત્તા 10. આ મિત્રો ચિહ્નને પણ ખાસ ધ્યાન રાખજો. સરવાળો કરતા કેટલા લાવવાના છે? વત્તા 10. ઘણા બધા એક્ઝામ્પલમાં શું આપેલું હશે? ઓછા 10. તો તમારે સરવાળો એવો કરવાનો છે કે ઓછા 10 આવે. પરંતુ આ એક્ઝામ્પલમાં તો આપણને વત્તા 10 જ આપેલા છે. તો આપણે સરવાળો કરતા જવાબ કેટલો લાવવાનો છે? વત્તા 10. તો આપણે જોઈએ. હવે 4ના અવયવ પાડીએ. 16ના અવયવ પાડવાના છે. 16ના અવયવ પાડતા જવાબ કેટલો લાવવાનો છે? 10 લાવવાનો છે. તો 16ના અવયવ પાડીએ. પહેલું 16 એકુ 16 થાય, એક અવયવ. બીજો કયો થાય? 8 દુ 16. બંનેનો સરવાળો કયો? 10 થઈ જાય છે. 8 દુ 16 થાય છે ને મિત્રો? 8 દુ 16. 8 વત્તા 2 કરો તો 10 થાય છે. તો હવે લખી દઈએ આપણે. જો x વર્ગ વત્તા 2x વત્તા 8x વત્તા કેટલા થાય? 16. મિત્રો જો આ બંને 2 ગુણ્યા 8 એટલે 16 થાય. એટલે આપણે 2 વત્તા 8 કરીએ તો કેટલા આવે છે? 10 જવાબ આવે છે ને, વત્તા 10. એટલે આ રીતે પદ લખી દો. સહગુણક કોનો લખવાનો? વચ્ચેના પદનો જે સહગુણક હોય તે લખી દેવાનો. 10x નો સહગુણક કયા છે? x. તો 2x વત્તા 8x. આપણે લખ્યું કયું છે? આ 10x જ લખેલા છે. જો આનો સરવાળો કરો તો 2 વત્તા 8 કેટલા થાય? 10x થશે. હવે એના અવયવ પાડો. તો હવે સામાન્ય કરીએ. પહેલાં બે પદનું જૂથ બનાવો. આ એક પદનું એક જૂથ થઈ ગયું, 2 પદનું, અને આ એક 2 પદનું જૂથ થયું. હવે એમાંથી સામાન્ય અવયવ કાઢો. તો આમાંથી સામાન્ય કયા છે? x બંનેમાં છે 2 પદ જ જોવાના, પહેલું અને બીજું પદ. તો એમાંથી સામાન્ય કયો નીકળશે? x નીકળશે. તો x ને સામાન્ય કરો તો બાકી શું રહે? તેને કૌંસમાં લખો. x વત્તા 2 બાકી રહી. તો x વત્તા 2. હવે આમાંથી આ 2 પદમાંથી સામાન્ય શું નીકળશે? x. આમાં x નથી તો 8 સામાન્ય નીકળે ને મિત્રો? અહીંયાથી 8 નીકળે, અહીંયા 8 દુ 16 એટલે એમાં પણ 8 નીકળે. તો 8ને સામાન્ય કરો. ચિહ્ન વત્તાનું છે તો વત્તા મૂકો, વત્તા 8. બાકી શું રહે છે? 8ને સામાન્ય કરે તો x બાકી રહી જાય. આમાં શું બાકી રહી છે? 2 બાકી રહી. જો મિત્રો હંમેશા તમારો એક્ઝામ્પલ સાચો છે કે ખોટો તે ક્યાંથી નક્કી થાય? તમારું આ જે પદ આવશે કૌંસવાળું પદ, તે બંને કેવું હોવું જોઈએ? સરખું હોવું જોઈએ. જો સરખું આવે તો તમારો જવાબ સાચો, અને જો સરખું ન આવે તો તમારો જવાબ ખોટો. તો ચાલો હવે પહેલું પદ કેવું લખી દેવાનું? x વત્તા 2. આ જે કૌંસમાં 2 સામાન્ય કૌંસ છે તેમાંથી એક કૌંસ લખવાનો x વત્તા 2, અને બીજો કયો થવાનો? x વત્તા 8. આ ક્યાંથી આવ્યું? તો આ x, આ પ્રથમ પદ, ના વત્તા 8 સામાન્ય કરેલું. આ રીતે એકદમ સરળતાથી આ દાખલો કરી શકાય છે. મિત્રો તમે જ્યાં સુધી અભ્યાસ કરશો ગણિતનો ત્યાં સુધી તમને અવયવ પાડો તે ખૂબ જ ઉપયોગી બનશે. એટલે મિત્રો અવયવ કઈ રીતે પાડી શકાય તે ખૂબ ધ્યાનપૂર્વક એનો અભ્યાસ કરજો. હજુ આપણે એક બીજો એક્ઝામ્પલ લઈએ. બીજો એક્ઝામ્પલ કયો છે? 12x વર્ગ ઓછા 7x વત્તા 1. હવે જો મિત્રો આ એક્ઝામ્પલમાં શું છે? 12x નો વર્ગ ઓછા 7x વત્તા 1. અહીંયા શું છે? 1. હવે 1ના એવા અવયવ પાડો કે ઓછા 7 આવે એ મિત્રો શક્ય નથી. અહીં જો પ્રથમ પદનો સહગુણક, આપણે પહેલો એક્ઝામ્પલ જોયો, પ્રથમ પદનો સહગુણક કેટલો હતો? 1. એટલે કોઈ પ્રોબ્લેમ ન હતો. હવે અહીં જો x વર્ગનો સહગુણક કેટલો છે? 12 છે. તો હંમેશા યાદ રાખજો, જો પ્રથમ પદનો સહગુણક આપેલો હોય, કેટલા આપેલા છે? 12. તો એને છેલ્લા પદ સાથેનો ગુણાકાર કરવાનો. દાખલા તરીકે 12 આપેલો છે, પ્રથમ પદનો સહગુણક કેટલા છે? 12. તો 12 ગુણ્યા કેટલા કરવાના? 1. એટલે જવાબ કેટલો આવશે? 12.
હવે બારના એવા અવયવો પાડવાના કે સરવાળો કે બાદબાકી શું કરવાનું તે ક્યાંથી નક્કી કરવાનું? છેલ્લા પદનું ચિહ્ન, છેલ્લું પદ કેવું છે 1, તો એનો ચિહ્ન કેવું છે સરવાળો, તો શું કરવાનું છે તમારે સરવાળો કરવાનો. તો બારના એવા અવયવો પાડો કે સરવાળો કરતા જવાબ કેટલો લાવવાનો છે મિત્રો? 7 લાવવાનો છે. પણ કેટલા? +7 કે -7? કેટલા લાવવાના છે? -7 લાવવાના છે. ચિહ્ન જો અહીં -7નું છે એટલે જવાબ કેટલો આવવો જોઈએ? -7. તો હવે બારના અવયવો પાડીએ તો પહેલાં 12 લખી દઈએ. તો 12 × 12 1 અવયવ થાય, 6 × 12 થાય. જો સરવાળો કરો 6 ને 2 8, 8 થાય. આપણે કેટલા લાવવાના છે? 7. એટલે આ અવયવ કામ નહીં આવે. આજુ આગળ 2 પછી 3, 3 ચોક કેટલા થાય? 12. 3 + 4, જો 3 + 4 કરો 7 આવે છે મિત્રો? તો હા 7 તો આવી જાય છે, પરંતુ સાહેબ આપણે તો -7 જોઈએ છે, ખાલી 7 નથી જોઈએ, તો આપણને તો -7 જોઈએ. તો મિત્રો આ રીતે થાય કે નહીં? -3 -4. હવે જો મિત્રો ઓછા શું થાય? વત્તા. એટલે વત્તા એટલે શું? આપણે તો સરવાળો જ કર્યો ને. ઓછા શું થઈ ગયો? વત્તા. એટલે શું થયું? સરવાળો થયો. એટલે 3 + 4 કેટલા થયા? 7. મોટી સંખ્યાનું ચિહ્ન કેવું? ઓછાનું, તો ઓછા લખ્યા. તો હવે મિત્રો આ ચિહ્નને ખાસ ધ્યાનમાં રાખજો. આ બંને સંખ્યાનું ચિહ્ન કેવું રાખવાનું છે? માઇનસ રાખવાનું છે. તો આ ચિહ્નને ખાસ યાદ રાખજો. જો 12x² ઓછા કેટલા લખવાના? હવે 7x ની જગ્યાએ આ લખવાનું 3x - 3x - 4x + 1. મિત્રો આ ક્યાંથી આવ્યું તમને ખ્યાલ આવ્યો? આ શું કરવાનું? પ્રથમ પદનો સહગુણક અને છેલ્લું પદનો ગુણાકાર કરવાનો. જો સહગુણક આપેલો હોય તો, જો 1 હોય તો ગુણાકાર કરવાની જરૂર નથી. પ્રથમ પદનો સહગુણક તમને જો 1 આપેલો હોય તો ગુણાકાર કરવાની જરૂર હોતી નથી. પરંતુ જો પ્રથમ પદનો સહગુણક તમને આપેલો હોય તો તેને શું કરવાનું? છેલ્લા પદ સાથે ગુણાકાર કરવાનું, અને ગુણાકાર કરતા જે જવાબ આવે તેના અવયવો તમારે પાડવાના રહેશે. તો આપણે ગુણાકાર કર્યો 12 × 12 એટલે 12ના અવયવો પાડ્યા કયા? 4 × 12. પરંતુ આપણને ખબર છે -7 લાવવાના છે, તો આપણે બંનેનું ચિહ્ન શું લઈ લીધું? ઓછાનું. -3 -4 ઓછા શું થાય? વત્તા. એટલે જવાબ આવી ગયો 7. ચિહ્ન મોટી સંખ્યાનું ઓછા એટલે -7x. ચાલો હવે આનું સાદુરૂપ આપો. હવે તમને આવડે જ છે મિત્રો. આમાંથી જો x નીકળે, હા x તો નીકળે, પરંતુ જો મિત્રો અહીં 12 છે ને અહીં 3 છે, તો બંનેમાં 3 સામાન્ય નીકળે ને. 3 ચોક 12 થાય ને, તો આમાંથી 3 નીકળશે ને, અને આ પદમાંથી પણ 3 નીકળશે. એટલે 3 કરો, બાકી શું રહે? 4. 3 ચોક 12 એટલે 4 બાકી x પણ સામાન્ય નીકળે, તો x લખો જ દઈએ અહીં. 3x સામાન્ય નીકળે, તો બાકી શું રહે? 4x. અહીં વર્ગ છે એટલે 1x બાકી છે. અહીં x બહાર આવી ગયો, 3 પણ બહાર છે એટલે કેટલા રહે? 1. એટલે 4x - 1. હવે મિત્રો અહીં જો ઓછાનું ચિહ્ન આપણે સામાન્ય કર્યું, -1 સામાન્ય કર્યા. કેટલા કર્યા? -1 સામાન્ય કર્યા. તો મિત્રો હવે જો અંદર શું થવાનું? કાઉન્સ બદલાઈ જવાનું આવ્યું. +1 છે, ચિહ્ન આપણે શું કર્યું? ઓછાનું બહાર કર્યું, તો કૌંસમાં ચિહ્ન શેનું થઈ જશે? ઓછાનું થઈ જાય. તો 4x ઓછા કેટલા થાય? 1. આ મિત્રો ક્યારે થાય? જ્યારે આપણે ઓછાનું ચિહ્ન બહાર કાઢીએ છીએ. ઓછાનું ચિહ્ન બહાર કાઢો તો પાછા વત્તા હોય તો શું થઈ જાય? ઓછા થઈ જાય. તો જો મિત્રો બંને કાઉન્સ સરખા થઈ ગયા. 4x - 1 4x - 1. જો આપણે હવે જવાબ શું છે? આપણો સાચો જવાબ છે. તો અને લખો પ્રથમ પદ કયું આવે? 4x - 1, અને બીજું પદ કયું થવાનું? 3x - 1. આ તમારો જવાબ થયો. હજુ એક એક્ઝામ્પલ જોઈએ. ત્રીજો એક્ઝામ્પલ 2x² + 7x + 3. હવે જો મિત્રો અહીં બધે શું કરવાનું છે? સરવાળો જ કરવાનો છે. બધે ચિહ્ન શેનું છે? વત્તાનું. તો અવયવો જો 3ના અવયવો પાડવાના કે 3ના અવયવો પાડો કે સરવાળો કરતા 7? જો મિત્રો અહીં સહગુણક આપેલો છે ને પ્રથમ પદનો, આ ભૂલી ન જતા. એક્ઝામમાં ઉતાવળ કરવામાં પ્રથમ પદના સહગુણક સાથે ગુણાકાર કરવાનો બાકી રહી જાય છે ઘણા બધા વિદ્યાર્થીઓનો. તો ખાસ ધ્યાન રાખજો. જો પ્રથમ પદનો સહગુણક આપેલો હોય તો છેલ્લા પદ સાથે તેનો શું કરવાનો? ગુણાકાર. એટલે 2 × કેટલા થાય? 3. 2 × 3 કેટલા થાય? 6. 6ના એવા અવયવો પાડવાના. શું કરવાનો છે? સરવાળો કરવાનો. સરવાળો કરતા જવાબ કેટલો આવવો જોઈએ? સરવાળો કરતા 7. કેવા 7? +7 આવવા જોઈએ. તો 6ના અવયવો પાડો તો 6 × 6 થાય. 6 × 6 એટલે 6 + 1 એટલે 7 થઈ જાય છે મિત્રો. તો આ અવયવ જ કામ આવી જશે. તો લખી દેવ. તો 2x² + 6x + x + 3. જો મિત્રો અહીં 1x લખવાની જરૂર નથી. x ની આગળ તમે 1 ન લખો તો ચાલે. જો ખાલી x લખો તેની આગળ કોઈ રકમ ન લખેલી હોય તો સહગુણક કેટલો ગણવામાં આવે? 1 જ ગણવામાં આવે છે. ચાલો હવે સામાન્ય કરવાનું. આમાંથી કેટલા? 2 સામાન્ય, 2 × 6 થાય એટલે 2 નીકળશે. x પણ સામાન્ય નીકળશે 2x. બાકી શું રહે છે મિત્રો? x + 3.
અહીં પણ આમાંથી સામાન્ય કેટલા નીકળશે? 1. જો ચિહ્ન બધા વત્તાના છે એટલે +1, તો ચિહ્ન કોઈ બદલાવાની સંભાવના રહેતી નથી, તો x + 3. જો બંને કૌંસમાંના પદ કેવા છે? સરખા એવા છે. ચાલો તો આપણે આગળ વધીએ. આ પ્રથમ પદ લખી દો x + 3 અને બીજું પદ કયું થવાનું? 2x + 1. બરાબર મિત્રો? ચલો આપણે એક ઓછાવાળો જોયો, એક વત્તાવાળો. હવે વત્તા અને ઓછાવાળો જોઈ લઈએ એક એક્ઝામ્પલ. કયો આપેલો છે? 6x² + 5x - 6. તો હવે જો અહીં પણ પ્રથમ પદનો સહગુણક આપેલો છે 6, તો શું કરવાનું? પ્રથમ પદનો સહગુણક અને છેલ્લા પદનો સહગુણકનો શું થાય? છેલ્લો પદનો અચળ પદનો ગુણાકાર થાય. તો ગુણાકાર કરો તો શું થવાનું? 6 × 6 કરો, કેટલા આવે? 36. હવે 36ના એવા અવયવો પાડવાના, પરંતુ 36ના અવયવો કેવા પાડવાના છે? અહીં ચિહ્ન શેનું છે? બાદબાકીનું. એટલે બાદબાકી કરતાં કેટલા આવવા જોઈએ? +7 આવવા જોઈએ. 36ના એવા અવયવો પાડવાના કે બાદબાકી કરતાં કેટલા આવવા જોઈએ? +5. તો 36ના અવયવો પાડીએ તો 36 × 36 થાય. એક અવયવ કયો થાય? 36 × 36. બીજો અવયવ કયો થાય? 18 × 2 = 36. જો મિત્રો 18માંથી 2 બાદ કરે તો કેટલા આવે? 16 આવશે. તો આપણે જવાબ તો કેટલો લાવવાનો છે? 5 લાવવાનો છે. તો આ અવયવ કામ નહીં આવે. તો આગળ વધો તો 12 × 36 થાય. 3 વડે 12 × 36. તો પણ કોઈ આવતું નથી. કોઈ આવે છે? 12માંથી 3 બાદ કરો તો કેટલા આવશે? 8 આવે. તો પણ આપણો મેળ પડતો નથી. તો આગળ વધો. 4 વડે જાય, આનું 4 વડે ભાગ જાય છે. જો 9 19 ચોક કેટલા હતા? 4 વડે ભાગાકાર કરીને જો 36 આવે. 4ના ઘડિયામાં 4 9 36. 4 9 36 થાય છે. 9માંથી જો 9માંથી 4 બાદ કરો 5 આવે છે ને મિત્રો? 9માંથી 9 - 4 કરો, બાદબાકી કરવાની છે. 9 - 4 એટલે કેટલા આવે છે? 5 આવે છે. હવે જો મિત્રો આપણે કેટલા લાવવાના છે? +5 લાવવાના છે. એટલે મોટી સંખ્યાનું ચિહ્ન કયું રાખવાનું? વત્તાનું. અને બાદબાકી કરવાની છે એટલે નાની સંખ્યાનું ચિહ્ન કયું રાખવાનું? ઓછાનું. તો ચાલો જોઈએ. 6x² મોટી સંખ્યા કઈ છે? 9. તો +9x - 4x - 6. ચાલો હવે સામાન્ય કરો. આમાંથી 3 × 2 = 6 થાય. 3 સામાન્ય નીકળે છે. 3 × 3 = 9 એટલે 3 સામાન્ય નીકળે છે. પછી x પણ નીકળશે એટલે x² એટલે કયો બાકી રહે? 1x બાકી છે. તો લખો મિત્રો 2x + 3. બરાબર. હવે કેટલા સામાન્ય નીકળશે? ઓછા કેટલા સામાન્ય નીકળે? -2 સામાન્ય નીકળે. -2 સામાન્ય નીકળે એટલે કેટલા રહે? 2x. નહીં મિત્રો, જો આમાં 2 × 2 = 4 અને 2 × 3 = 6 થાય એટલે કેટલા સામાન્ય નીકળશે? 2 સામાન્ય નીકળશે. -2 ને સામાન્ય કરો, બાકી શું રહે? 2x. હવે ઓછાનું ચિહ્ન બહાર જતું રહ્યું તો ઓછા શું થઈ જાય મિત્રો? વત્તા. તો વત્તા કેટલા થવાના? 3. જો બંને કૌંસ સરખા એવા 2x + 3 2x + 3. તો પ્રથમ લખી દો 2x + 3 અને બીજો કૌંસ લખો 3x - 2. એકદમ સરળતાથી જવાબ તમે લાવી શકો છો. ફટાક દઈને તમારો જવાબ આવી જાય. તમે 1-2 વાર વિડીયોના એક્ઝામ્પલ ધ્યાનપૂર્વક જોજો, તમને અવશ્ય દાખલા એકદમ આરામથી આવડી જશે. આપણે એક છેલ્લો એક્ઝામ્પલ કરીએ, પછી તમને કેટલાક એક્ઝામ્પલ કરવા આપીશ અને તેનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ચાલો આપણે એક છેલ્લો એક્ઝામ્પલ જોઈ લઈએ. 3x² - x - 4. અહીં પણ પ્રથમ પદનો સહગુણક કેટલા આપેલો છે? 3 આપેલો છે. તો 3 સાથે ગુણાકાર કરી નાખો. 3 ગુણ્યા કેટલા કરવાના? 3 × કેટલા થાય? 4. 3 × 4 = 12. એટલે 12ના એવા અવયવો પાડવાના. અહીંયા શું કરવાનું છે? બાદબાકી કરતા જવાબ કેટલા લાવવાનો છે? કંઈ નથી આપ્યું તો કેટલા છે? 1 ગણવામાં આવે. એટલે બાદબાકી કરતા કેટલા લાવવાના છે? -1 લાવવાના છે. તો 12ના એવા અવયવો પાડો કે બાદબાકી કરતા કેટલા આવે? -1. તો ચાલો જોઈએ 12ના અવયવ. 12 × 1 = 12. પછી 2 × 12, 6માંથી 2 જાય 4 આવે, ન ચાલે. પછી 3 × 4 = 12. હવે જો મિત્રો 4માંથી 3 બાદ કરે તો 1 આવી જાય છે. જો મિત્રો હવે 4માંથી 3 બાદ કરે 4 - 3 1. પણ મિત્રો અહીં જવાબ કેટલો આવ્યો? +3 આવે છે. પણ આપણે +1 આવે છે, પરંતુ આપણે જવાબ કેટલો લાવવાનો છે? -1. તો મિત્રો આપણે મોટી સંખ્યા 4 અને 3માં મોટી કઈ? 4. તો આપણે 4નું ચિહ્ન કયું રાખવું પડશે? ઓછાનું. જ્યારે વત્તાનું ચિહ્ન શેનું રાખવાનું? 3નું. એટલે -4 + 3 બરાબર વત્તા ઓછા શું થાય? ઓછા. ચિહ્ન કઈ સંખ્યાનું આવશે? મોટી સંખ્યા. મોટી સંખ્યા કઈ છે? 4. કેટલા આવે? -1 આવી જાય. ચાલો તો આપણે લખી દઈએ 3x²
3x નો વર્ગ ઓછા 4x ઓછા 3x ઓછા 4। ચાલો મિત્રો આમાં સામાન્ય કેટલા નીકળશે? x સામાન્ય નીકળે અને બાકી શું રહે? 3x ઓછા 4। અહીં કેટલા ઓછા સામાન્ય કરો તો ઓછા 1 તો 3x વત્તા 4 થઈ જાય, ઓછાનું ચિહ્ન બહાર નીકળે એટલે જો અહીં ચિહ્ન શેનું છે? 3x, 3નું ચિહ્ન કેવું રાખવાનું છે? વત્તાનું, એટલે અહીં વત્તાનું શું થશે મિત્રો? વત્તાનું શું થશે? ઓછા। એટલે જો 3x ઓછા 4, 3x ઓછા 4 તો 3x ઓછા 4 અને બીજા કૌંસમાં x ઓછા 1, આ તમારો જવાબ। ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે હું તમને કેટલાક એક્ઝામ્પલ પ્રેક્ટિસ કરવા માટે આપું છું, તેનો જવાબ મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો। ચાલો વિદ્યાર્થી મિત્રો, આ કેટલાક એક્ઝામ્પલ છે, તમે કરજો। પહેલો એક્ઝામ્પલ કયો છે? x વર્ગ ઓછા 12x વત્તા 20। બીજો એક્ઝામ્પલ કયો છે? 6x વર્ગ વત્તા 19x વત્તા 10। ત્રીજો એક્ઝામ્પલ x વર્ગ વત્તા 14x વત્તા 33। ચોથો એક્ઝામ્પલ છે x વર્ગ ઓછા 3x ઓછા 40। પાંચમો એક્ઝામ્પલ છે 6x વર્ગ વત્તા 7x ઓછા 20। આગળનો છઠ્ઠો એક્ઝામ્પલ 15x વર્ગ વત્તા 7x ઓછા 2। આગળનો એક્ઝામ્પલ x વર્ગ ઓછા 4x ઓછા 77। આગળનો એક્ઝામ્પલ x વર્ગ વત્તા 2x ઓછા 143। 143ના એવા અવયવો પાડવાના બાદબાકી કરતા જવાબ કેટલા આવવો જોઈએ? વત્તા 2। આગળનો એક્ઝામ્પલ 12x નો વર્ગ વત્તા 23x વત્તા 5। જો વિદ્યાર્થી મિત્રો કોઈ પણ એક્ઝામ્પલમાં તમને પ્રોબ્લેમ થાય કે અવયવો નથી પડતા, એવું કંઈ પ્રોબ્લેમ આવે તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું તમને અવયવો પાડીને રિપ્લાય આપીશ, એ જવાબનો તમને આન્સર આપીશ। મિત્રો આપણા આગળના ઘણા બધા વિડીયો ચેપ્ટર 1 પૂરું થઈ ગયું છે, ચેપ્ટર 2 પૂરું થવાની તૈયારીમાં છે, તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, જેના કોઈ આગળના વિડીયો જોવાના બાકી રહી ગયા હોય તે પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયો જોઈ શકે છે, અથવા તમારા વિડીયોની જે ઉપર આઈ બટન આવે છે અથવા ડોટ ચિહ્ન દેખાય છે તેના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ 9ના તમને દરેક વિડીયો જોવા મળશે। આ સિવાય વિદ્યાર્થી મિત્રો, તમારા જો કોઈ ભાઈ બંધુ હોય કે જે ધોરણ 7, 8, 9, 10, 11, 12 ધોરણમાં અભ્યાસ કરતો હોય તો વિદ્યાર્થી મિત્રો એના દરેક વિડીયો આપણી ચેનલ પર મુકાય છે, તો વિદ્યાર્થી મિત્રો તેમને પણ તમારે મદદ કરજો અને તેમની સાથે આ વિડીયો શેર કરજો કે જેથી તેમને પણ આ વિડીયોનો લાભ મળી શકે। આજે આપણે અહીં રોકાઈએ, કાલે ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું।